विद्यार्थी मित्रों, तपोन ग्रुप ऑफ स्कूल आपनु हार्दिक स्वागत छे। आगला सेशन में आपणे चेप्टर नंबर 2 सुरेख सहसंबंध नी शुरुआत करी, जेमा कार्यकारक नो संबंध, सहसंबंध, सुरेख सहसंबंध, सहसंबंध ना प्रकारों, धन सहसंबंध, ऋण सहसंबंध, संपूर्ण धन सहसंबंध, संपूर्ण ऋण सहसंबंध, आंशिक धन सहसंबंध, आंशिक ऋण सहसंबंध अने सुरेख सहसंबंधनो अभाव, आना विषे आपणे चर्चा करी हती। अने विद्यार्थी मित्रों एनु करे व्यवस्थित पुनरावर्तन पण कर्युं हशे। हवे आपणे आ चेप्टरना आगळना पारिभाषिक शब्दो समजीए। हवे समजशुं सहसंबंधांक, बे चल वच्चेना सुरेख सहसंबंधनी घनिष्ठताना मापने एटले के एने गाणितिक मापने सहसंबंधांक कहे छे। विद्यार्थी मित्रों, दाखला गणती वक्ते जे आपणो जवाब आवे छे ए दाखलानो जवाब एटले सहसंबंधांक। रकममां पण एवुं ज लखेलुं होय के सहसंबंधांक गणो, एटले के आपणा दाखलानो जे जवाब आवे छे ए सहसंबंधांक दर्शावे छे, जेने संकेतमां स्मोल आर वडे दर्शावशुं। अने अहीं ए सहसंबंधांकनी किंमतनो अंतराल -1 अने +1 वच्चे होय छे, एटले के दरेक दाखलानो आर नो जवाब हमेशा -1 थी +1 वच्चे आवे छे। अने ए आर नी जुदी जुदी आपणने मळती किंमतो परथी एनो अर्थघटन करवानुं रहे छे। अहीं दाखलामां आर नी किंमत जो 0 आवे तो आपणे सुरेख सहसंबंधनो अभाव छे एवुं दर्शाववानुं छे। अने जो आर नी किंमत +1 आवे तो संपूर्ण धन सुरेख सहसंबंध छे एवुं दर्शाववानुं छे। तेज रीते जो आर नी किंमत -1 आवे तो संपूर्ण ऋण सुरेख सहसंबंध छे तेम आपणे दर्शावशुं। अने जो विद्यार्थी मित्रों, आ तो आपणे पूर्णांक आंकड़ानी वात छे, जो पॉइंटमां होय तो एवा समये 0.5 थी 1 वच्चे जो धन संख्यामां जवाब आवे तो कहेवाय वधु गाढ धन सुरेख सहसंबंध छे। अने एवी ज रीते 0.5 થી 1 વચ્ચે ઋણમાં, એટલે કે 0.5 અને -1 એની વચ્ચે હોય, એટલે કે -0.80, -0.85, -0.96 આવા જવાબ હોય તો આપણે એને વધુ ગાઢ ઋણ સુરેખ સહસંબંધ કહીશું। અને જો જવાબ 0 અને 0.5 વચ્ચે હશે તો આપણે ઓછો ગાઢ ધન સુરેખ સહસંબંધ, જો પ્લસમાં હોય અને માઇનસમાં હોય તો ઓછો ગાઢ ઋણ સુરેખ સહસંબંધ। વિદ્યાર્થી મિત્રો, દાખલાની ગણતરી વખતેનું અર્થઘટન કરવાનું કે ત્યારે આ પ્રકારનું અર્થઘટન કરવાનો અડધો માર્ક્સ હોય છે, એટલે કે જે 5 માર્ક્સનો દાખલો આપણો પૂછાય એમાં અડધો માર્ક્સ આપણને આનો મળે છે। વિદ્યાર્થી મિત્રો, આપણે 11માં આવતું હતું વિષમતા, એમાં આપણે નીચે છેલ્લે અર્થઘટન કરતા હતા, જો જવાબ પ્લસમાં આવે તો શું કહેતા હતા, ધન વિષમતા, અને માઇનસમાં આવે તો ઋણ વિષમ। સેમ એના જેવું જ છે અહીંયા, જો પ્લસમાં આવે તો ધન સંબંધ છે અને માઇનસમાં આવે તો ઋણ સંબંધ છે। અને અલગ અલગ જવાબ પર આપણે આ પ્રકારનું દાખલામાં અર્થઘટન કરવાનું છે। ખાસ આ પ્રકારનું અર્થઘટન વિદ્યાર્થી મિત્રો ભૂલાય નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું। હવે જો થિયરીની અંદર આ સવાલ પૂછાય છે 1 માર્ક્સની અંદર, ત્યારે આપણે એને સવિસ્તાર લખવાનું રહેશે। જો આર બરાબર 1 અર્થઘટન કરો એવો પ્રશ્ન હોય તો કહેવાનું છે કે જો આર બરાબર 1 હોય તો આપણે એવું કહી શકીએ કે બે ચલ વચ્ચે સંપૂર્ણ સુરેખ સહસંબંધ છે। જ્યારે એક ચલની કિંમતમાં વધારો કે ઘટાડાને લીધે બીજા ચલની કિંમતમાં પણ અચલ પ્રમાણમાં વધારો કે ઘટાડો થાય ત્યારે આર બરાબર 1 થાય છે। એટલે કે વિદ્યાર્થી મિત્રો, આપણે જે આગળ ઉદાહરણોની ચર્ચા કરી હતી એમાં આવક અને ખર્ચ, આવકમાં અમુક પ્રમાણનો વધારો થતાં વ્યક્તિના ખર્ચમાં પણ અમુક પ્રમાણમાં વધારો થાય છે। એવી જ રીતે જો આરની કિંમત -1 હોય
तो आर नी किंमत माइनस एक नो अर्थघटन आ रीते करी शकाय के ज्यारे आर बराबर माइनस एक होय त्यारे आपणे एवुं कहीशुं के बे चल वच्चे संपूर्ण ऋण सुरेख सहसंबंध छे। ज्यारे एक चलनी किंमतमां वधारो के घटाड़ाने लीधे बीजा चलनी किंमतमां अचल प्रमाणमां घटाड़ो के वधारो थतो होय छे त्यारे आर बराबर माइनस एक थाय छे। अहीं अचल प्रमाणमां विद्यार्थी मित्रो एटले कंई थोड़ो फेरफार थाय एने अचल प्रमाण कहे छे। जेम के किंमत आपणे अहींया वधारवाथी मांग थोड़ी घणी घटे छे। मानो के 5 रूपया किंमत होय एने 10 रूपया करो तो एवा समये मांगना 100 एकम होय एनी जग्याए 80 एकम थई जाय तो एनो फेरफार थयो कहेवाय छे के किंमत 5 वधवाथी 20 जेटला एकम हूँ थयां घटी गया। तो आवुं ગાડીની અંદર પણ થાય કે ગાડી નવી હશે તો એના ખર્ચા ઓછા હશે અને ગાડી જૂની હશે તો એના ખર્ચા કેવા આવે વધુ। એવી જ રીતે જો આર બરાબર ઝીરોનું અર્થઘટન કરવું હોય તો આપણે આ રીતે કરી શકીએ કે જો આર બરાબર ઝીરો થાય તો આપણે એમ કહી શકીએ કે બે ચલ વચ્ચે સુરેખ સહસંબંધ નથી। બીજા શબ્દમાં કહીએ તો આર બરાબર ઝીરો એ સહસંબંધનો અભાવ દર્શાવે છે અને તેથી બે ચલ વચ્ચે સુરેખ સંબંધ નથી। વિદ્યાર્થી મિત્રો આગળ પણ આપણે આવા ઘણા જે સંબંધ નથી એવાના ઉદાહરણ પણ જોયા હતા કે ભાઈ અમદાવાદ શહેરની અંદર વરસાદ પડવો અને સુરત શહેરનું તાપમાન આની વચ્ચે કોઈ સંબંધ હોતો નથી। એ જ રીતે આપણે બીજું ઉદાહરણ પણ જોયું હતું કે તમારા મિત્રના વાંચવાથી તમારા અભ્યાસના પરિણામ પર કોઈ અસર થતી નથી, આની અંદર કોઈ સંબંધ નથી। આજે છેલ્લે આપણા ત્રણ મુદ્દાઓ જોયા હતા, આર બરાબર એકનું અર્થઘટન, આર બરાબર માઇનસ એકનું અર્થઘટન અને આર બરાબર ઝીરોનું અર્થઘટન, એ એક ગુણની અંદર પરીક્ષામાં પૂછાય છે। એક સવાલ એક ગુણનો હોય છે અને જ્યારે આપણે એની આગળના સ્લાઇડમાં જે દાખલાની અંદર આરનું અર્થઘટનનું જોયું હતું એ જ્યારે 5 ગુણનો આપણે દાખલો ગણીએ છીએ એમાં નીચે એક વાક્યમાં એનું અર્થઘટન તરીકે લખવાનું હોય છે। આ રીતે આરનું અર્થઘટન આપણે દર્શાવીએ છીએ અને આ આરની કિંમત મેળવવાની આપણા અભ્યાસમાં 3 રીત છે। પહેલી રીત છે વિકિરણ આકૃતિની રીત, બીજી રીત કાર્લ પિયર્સનની ગુણન પ્રઘાતની રીત અને ત્રીજી રીત છે સ્પીયરમેનની ક્રમાંક સહસંબંધાંકની રીત। અહીં આ ત્રણેય રીતમાંથી ખાસ કરીને કાર્લ પિયર્સનની ગુણન પ્રઘાતની રીતનો દાખલો ફરજિયાત 5 ગુણમાં આપણે સેક્શન એફમાં હંમેશા હોય જ છે। વિકિરણ આકૃતિની રીત અભ્યાસમાં સરળ અને ઝડપી છે પણ એનાથી માત્ર સંબંધનો પ્રકાર જાણી શકાય છે, તમને ઘનિષ્ઠતાનું માપ મળતું નથી। જ્યારે સ્પીયરમેનની જે રીત છે એ ખાસ સંજોગોમાં ગુણાત્મક માહિતી હોય તેમજ માહિતીમાં પ્રસાર વધુ હોય તો જ આપણે સ્પીયરમેનનો અભ્યાસ કરીએ છીએ। જ્યારે કાર્લ પિયર્સનની ગુણન પ્રઘાતની રીત એ શ્રેષ્ઠ રીત સુરેખ સહસંબંધના અભ્યાસની રીતનો અભ્યાસ કર્યો જેની અંદર વિવિધ પ્રકારના પારિભાષિક શબ્દો અને એના આરના અર્થઘટનો પણ શીખ્યા। આ વસ્તુ અવારનવાર પરીક્ષામાં પૂછાતી હોવાથી દરેક વિદ્યાર્થી મિત્રોએ જાતે ઘરે એકવાર ફરીથી રીડિંગ કરવું અને સ્વ મૂલ્યાંકન માટે એની એક સ્વ પરીક્ષા પણ આપણે ગોઠવી શકીએ। સવાલ લખી અને પછી વ્યાખ્યાઓ જો મોઢે આપણે જે રીતે કરી હોય એ રીતે લખી અને ચેક પણ આપણે સ્વ મૂલ્યાંકનથી કરી શકીએ। તો દરેક વિદ્યાર્થી મિત્રો નમ્ર વિનંતી કે એકવાર બંને વિડીયો જોઈ અને એમાંથી દરેક વ્યાખ્યાઓ વ્યવસ્થિત પાકી કરી અને ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો એકવાર મોઢે લખવાનો પ્રયત્ન કરે, આટલું ખાલી કરો તો પણ વાર્ષિક પરીક્ષામાં 1-2 માર્ક્સનું આમાંથી અવારનવાર આવતું હોય છે।